नमस्कार विद्यार्थी मित्रों, वेद केरियर जीके लेक्चर सीरीज में आपनुं स्वागत छे। मित्रों, आज आप गुजराती व्याकरण में तळपदा शब्द जोवाना छे अने आ तळपदा शब्द नो भाग छ आज जोवाना छे। भाग एक थी पांच ऑलरेडी आपणे अपलोड करी चूक्या छे। जो हजी सुधी तमे ना जोया होय तो अत्यारे तमे प्लेलिस्ट में जईने जोई शको छो। तो आज आपणे शुरुआत करीए भाग छ नी। तो प्रथम शब्द छे कयही। कयही तेनो શિષ્ટ રૂપ થાય અથવા શુદ્ધ રૂપ શું થાય તો કે ક્યાં। કયહીનું શું થાય તો કે ક્યાં। બીજો શબ્દ છે કા, એનો અર્થ થાય કેમ। કાનો શું થાય શિષ્ટ રૂપ શુદ્ધ રૂપ શું થાય તો કે કેમ। ત્રીજો શબ્દ જોઈએ સુણો, તેનો આવશે સાંભળો। સુણોનું શું થાય તો કે સાંભળો। ચોથો શબ્દ જોઈએ ત્યાં, તો એનો થાય ત્યાં। ત્યાંને શું કહેવાય શુદ્ધ રૂપ તો કે ત્યાં। પાંચમો શબ્દ જોઈએ ટહુકે, તેનું થાય ટહુકે। ટહુકે તેનો અર્થ શું થાય શુદ્ધ રૂપ ટહુકે, એનું શિષ્ટ રૂપ થશે। છઠ્ઠો શબ્દ જોઈએ છોરું, તો એનો શિષ્ટ રૂપ થાય છોકરું અથવા સંતાન। છોરુંનું શું થાય તો કે છોકરું અથવા સંતાન। સાતમો શબ્દ જોઈએ હથ, તો એનો શિષ્ટ રૂપ થાય હાથ। હથનું શું થાય તો કે હાથ, એનું શિષ્ટ રૂપ થાય। આઠમો શબ્દ જોઈએ ચલે, તો એનો અર્થ થાય ચાલે। ચલેનો શું થાય તો કે ચાલે। નવમો શબ્દ જોઈએ લ્યો, તો એનો થાય લો। લ્યોનો લો થશે। દસમો શબ્દ જોઈએ હાણિય, તો એનું શિષ્ટરૂપ થાય હાનિ। હાણિયાનું શિષ્ટરૂપ શું થશે તો કે હાનિ। અગિયારમો શબ્દ જોઈએ અમકુ, તો એનો થશે અમને। અમકુનું શું શિષ્ટરૂપ થાય તો કે અમને। બારમો શબ્દ જોઈએ સિદ્ધ, તો એનો થશે સા માટે। સિદ્ધનું શું થાય તો કે સા માટે। તેરમો શબ્દ જોઈએ વેળું, તેનો અર્થ થાય રેતી। વેળુંનો અર્થ શું થાય તો કે રેતી। ચૌદમો શબ્દ જોઈએ મેકુ, તો એનો અર્થ થાય મેં કહ્યું। મેકુ એનો અર્થ શું થાય તો કે મેં કહ્યું। પંદરમો શબ્દ પુરેટી, તો એનો અર્થ થાય ઘાસનો નાનો પૂળો। પુરેટીનો અર્થ શું થાય તો કે ઘાસનો નાનો પૂળો। સોળમો શબ્દ જોઈએ પેઢલી, તો એનો અર્થ થાય છાજલી। પેઢલીનો અર્થ શું થાય તો કે છાજલી। અને મિત્રો, આ શબ્દ છે આગળ પરીક્ષામાં ઘણી વખત પૂછાઈ ગયેલો છે, એટલે ધ્યાન રાખશું પેઢલી એટલે શું થાય તો કે છાજલી। સત્તરમો શબ્દ જોઈએ આકડો, તો એનો થાય ઉતાવળિયો અથવા ક્રોધી। આકડાનો શું થાય તો કે ઉતાવળો અથવા ક્રોધી એનો શબ્દ થશે। અઢારમો શબ્દ છે કટંબ, તેનો અર્થ થાય કુટુંબ। કટંબનો શું થાય તો કે કુટુંબ, એનો શિષ્ટરૂપ થશે। ઓગણીસમો શબ્દ છે લખણ, તો એના થાય લક્ષણ। લખણનું શિષ્ટરૂપ શું થાય તો કે લક્ષણ, એના શિષ્ટરૂપ થાય। વીસમો શબ્દ છે ચાલ્યો, ચાલ્લો, તો એનો થાય ચાંદલો। ચાલ્લો એનો અર્થ શું થાય તો કે ચાંદલો થાય। એકવીસમો શબ્દ નચંત, તેનો થાય નચિંત। નચંતનો શું થાય તો કે નચિત, એનો શિષ્ટરૂપ થશે। બાવીસમો શબ્દ જોઈએ લેહ, તો એનો થાય લગ્નિ। લેહનો શિષ્ટરૂપ શું થાય તો કે લગ્નિ। ત્રેવીસમાં કે, તો એનો થાય કઈ અથવા કાંઈ। કેનું શું થાય તો કે કઈ અથવા કાંઈ। ચોવીસમો શબ્દ શિળો, તો એનો થાય શીતળ અથવા ઠંડક। શીળો એનું શું થાય તો કે શીતળ અથવા ઠંડક। પચીસમો શબ્દ નાનેરું, તો એનું થાય વધારે નાનું। નાનેરું એટલે શું થાય તો કે વધારે નાનું। છવ્વીસમો શબ્દ જે આભલું, તો એનો થાય આભ અથવા અભ્ર। આભલું એનું શું થાય આભ અથવા અભ્ર। સત્યાવીસમો શબ્દ છાંયો, તો એનો થાય છાયા। છાંયોનું શું થાય તો કે છાયા, એનું શિષ્ટરૂપ થશે। અઠ્યાવીસમો શબ્દ છે વર્ષ, તેનું થશે શિષ્ટરૂપ થશે વર્ષ। વર્ષનું શું થશે તો કે વર્ષ, એનું શિષ્ટરૂપ થશે। ઓગણત્રીસમો શબ્દ છે પત, તો પતમાં આવશે આબરૂ। પતનું શિષ્ટરૂપ શું થાય તો કે આબરૂ, એનું શિષ્ટરૂપ થશે। ત્રીસમો શબ્દ ઘોટી ગઈ, તેનું શિષ્ટરૂપ થાય સૂઈ જવું। સૂઈ ગઈ, ઘોટી ગઈ એનું શું થાય તો કે સૂઈ ગઈ, એનું શિષ્ટરૂપ થશે। એકત્રીસમો શબ્દ જોઈએ લવતો, તેનો થાય બોલતો અથવા બબડતો। લવતો એનું શું થાય તો કે બોલતો અથવા
બબડતો. 32મો શબ્દ જોઈએ માવતર, તેનો આવશે મા બાપ. માવતરનો શિષ્ટ રૂપ શું થાય? તો કે મા બાપ એનું શુદ્ધ રૂપ થશે. 33માં ઉલાળિયો, તો એનો થાય આગળિયો. ઉલાળિયાનો અર્થ શિષ્ટ રૂપ શું થાય? તો કે આગળિયો. 34માં તોર, એનું શિષ્ટ રૂપ થાય મિજાજ અથવા અહંકાર. મિજાજ અથવા અહંકાર. 35માં પંચીયું, તેનું થાય ધોતિયું. પંચીયુંનું શું થાય? તો કે ધોતિયું એનું શિષ્ટરૂપ થાય. 36મો શબ્દ સમી, તો એનું શિષ્ટરૂપ થાય સરખી. સમીનું શિષ્ટરૂપ શું થાય? તો કે સરખી. જો મિત્રો તમે હજી અમારી ચેનલ પર નવા હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને નવો વિડીયો અહીં અપલોડ કરીએ તો તમને નોટિફિકેશન દ્વારા સૌ પ્રથમ માહિતી મળી રહે. આપણે આગળ વધીએ. 37મો શબ્દ શું આપેલો છે? તો કે અહીં, તો એનું શિષ્ટરૂપ થાય અહીં. અહીંનું શિષ્ટરૂપ શું થાય? તો કે અહીં. 38મો શબ્દ જોઈએ માય, તો એનો શિષ્ટરૂપ થાય માતા. માયનો શિષ્ટરૂપ શું થાય? તો કે માતા. 39માં દીધું, તો એનું શિષ્ટરૂપ થાય આપ્યું. દીધું એનું શિષ્ટરૂપ શું થાય? તો કે આપ્યું. 40મો શબ્દ લગી, તો એનો થાય શુદ્ધિ. લગીનો શિષ્ટરૂપ શું થાય? તો કે શુદ્ધિ. 41માં આણી, તો એનું શિષ્ટરૂપ થાય લાવી. આણીનું શિષ્ટરૂપ શું થાય? તો કે લાવી. 42માં કેના, તો એનું શિષ્ટરૂપ થાય કોના. કેનાનું શિષ્ટરૂપ શું થાય? તો કે કોના. 43મો શબ્દ જોઈએ ભેળા, તો એનું શિષ્ટરૂપ થાય સાથે. ભેળાનું શિષ્ટરૂપ શું થાય? તો કે સાથે. 44મો શબ્દ જોઈએ જરી, તો એનું થાય સહેજ અથવા થોડું. જરીનું શિષ્ટરૂપ શું થાય? તો કે સહેજ અથવા થોડું. 45મો શબ્દ છે ગરજાળ, તો એનો શુદ્ધ રૂપ થાય ગરજુ અથવા સ્વાર્થી. ગરજાળમાં શું થાય? તો કે ગરજુ અથવા સ્વાર્થી એનું શિષ્ટરૂપ થશે. 46મો શબ્દ છે ઓઢું, તેનો શુદ્ધ રૂપ થાય ઓથ અથવા બાહનું. ઓઢું એટલે શું થાય? તો કે ઓથ અથવા બાહનું. 47મો શબ્દ છે તરીજા, તો એનો શુદ્ધ રૂપ થાય ભત્રીજા. તરીજાનું શું થાય? તો કે ભત્રીજા. 48માં જોઈએ ભાળું, તો એનું શિષ્ટરૂપ થાય જોવું. ભાળુંનું શુદ્ધરૂપ શું થાય? તો કે જોવું. 49માં પ્રગટ, તો એનું શુદ્ધરૂપ થાય પ્રગટ. પ્રગટનું શું થાય? તો કે પ્રગટ એનું શુદ્ધરૂપ થશે. 50મો શબ્દ જોઈએ રપેટમાં, તો એના શુદ્ધરૂપ થશે ઝપટમાં. રપેટમાં તો એનું શુદ્ધરૂપ શું થાય? તો કે ઝપટમાં. તો મિત્રો આ વિડીયોમાં આટલું રાખીશું. વધારે માહિતી ભાગ 7માં લઈશું. જો તમને વિડીયો ગમેલો હોય તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો, જેથી તેમને પણ આ માહિતી ઉપયોગી થઈ રહે. તો આ વિડીયોમાં આટલું રાખીશું. જય હિન્દ, જય ભારત.